સત્પુરુષ આત્મામાં રમણતા કરે એટલે તો સત્પુરુષ કહે, ને તો બીજા બધાને પુરુષોને બહેનો જ કહીએ જ ને. એને સત્પુરુષ કેમ કહે છે કે વિષય રમણતાની બદલે બ્રહ્મ રમણતા છે. અને સત્પુરુષને સદગુરુ કોણ બનાવે છે? આપણે. જ્યારે આપણામાં શિષ્યત્વ પ્રાપ્ત થાય ત્યારે જ એ આપણા સદગુરુ કહેવાય. વેરી વેરી ક્લિયર. સંત પાસે આવે છે અને કહે છે, સેક્રેટરીને કહે છે કે જરા કહેજો ને, અમે ફલાની જગ્યાથી આવ્યા છે, અમે એમના ડિસાઇપલ છે. એટલે ગુરુજીએ સાંભળ્યું ને કીધું, તમે ડિસાઇપલ નથી, તમે ડિવોટી છો. There is a difference between devotee and disciple. Devotee, maybe you have liked him very much. એના પ્રવચનો સાંભળો છો અને એમનું પ્રવચન તમને ગમે છે. અમે રોજ ટીવી પર જોઈએ છે અને અમે એક દિવસ બી ચૂકતા નથી. વેરી ગુડ, યુ આર અ ડિવોટી. બટ ટુ બી અ ડિસાઇપલ યુ નીડ ટુ થિંગ્સ. યુ નીડ ટુ બી રેડી ટુ બી ઇન્સ્ટ્રક્ટેડ. તમને કંઈ કહે અને તમને પછી આર્ગ્યુ કરવાનું મન થાય કે રિક્વેસ્ટ કરવાનું મન થાય, ત્યાં સુધી યુ આર નોટ અ ડિસાઇપલ. Then you are a devotee. I am not degrading you too much. I am degrading you fully. Because you are not a disciple. Because you are not ready to be instructed. The moment you are instructed, you either want to defend, justify, argue. Argue શબ્દ તો બહુ એના માટે, let me use a better word, request. But you are not ready to be instructed, number one. And only if you are following the discipline laid by him. આજ્ઞા બોલવું હોય તો આજ્ઞા બોલો. If you are ready to follow the discipline, if you are following the discipline, then only you can call yourself a disciple. Success ભલે ના મળ્યું હોય, સિદ્ધ ભલે ના થયા હોય, પણ if you are following the discipline and trying to make it better and better day by day, trying, ત્યાં સુધી ડિસાઇપલ. શિષ્યત્વ સર્વત્ર ન્યોછાવર કરવાની તૈયારી, એની ક્લેરિટી ઓફ પર્પસ હોય. બૌદ્ધિ ધર્મ ચીન ગયા અને ભીત સામે જ મુખ કરીને બેસે. એ કે જ્યારે કોઈ સુશિષ્ય આવશે ત્યારે જ હું દર્શન આપીશ. એની ખ્યાતિ ઘણી સાંભળેલી, ઘણા લોકો આવે, પણ પીઠના દર્શન થાય એક ફરે જ નહીં. એક વ્યક્તિ શિષ્ય આવ્યો, આવતાની સાથે પ્રભુ આપ દર્શન આપો, પણ કંઈ ફર્યા નહીં બોધિધરમાં. એ તરત બે હાથ કાપીને એમના ચરણે મૂકી દીધા. દર્શન આપો ને તો અહીંયા ગરદન કાપું છું. અને એમ કહે છે તે વખતે બોધિધર્મએ મુખ એની બાજુ કરી. બે હાથ કાપીને આપી દેવા એટલે આખું જીવન બદલાઈ ગવાની નિશાની. એ બતાવે છે એની તૈયારી કે હું આખું જીવન બદલવા તૈયાર છું. બે હાથ વિનાનું જીવન એટલે શું? કોઈ ખવડાવે તારે ખાઈ શકો, કોઈ નવડાવે તારે નાહી શકો. મીન્સ પ્રતિકાત્મક સમજી લો તમે કે આખું જીવન બદલાઈ ગયું બે હાથ કાપ્યા એમાં. અને ગરદન કાપવામાં તો જીવન જ ગયું. એની પણ તૈયારી કે તો પછી બીજો જન્મ લઈને આવીશ, પણ મને આ જ જોઈએ છે. અને બોધિ ધર્મએ એનું મુખ એની સામે કર્યું. આટલી તૈયારી એક શિષ્યમાં. શિષ્ય હોવું પર્યાપ્ત છે. શિષ્યને બીજી કોઈ સાધના કરવાની જરૂર નથી. પણ શિષ્ય હોવું એટલે શું એ સમજવાની જરૂર છે. ઓફકોર્સ પહેલામાં પહેલું તો એને અર્પણતા જોઈશ. એક જણનો ઈમેલ હતો કે આઈ વોન્ટ ટુ મેક યુ અ ગુરુ, સો વોટ પ્રોસિજર આઈ હેવ ટુ ફોલો. સવા રૂપિયો મૂકવાનો, શ્રીફળ લાવવાનું, ફૂલ અર્પણ કરવાનું, એમના દ્રષ્ટિ સાથે દ્રષ્ટિ મેલ કરીને આજથી હું તો આપને ગુરુ પદે ધારું છું. આ બધું તમને જે મન હોય તે કરજો. પણ આ કોઈ પ્રોટોકોલ નથી. આ એકલવ્યએ આવું કાંઈ નહીં કર્યું હોય તો પણ એ શિષ્ય હતો. આવું કાંઈ નહીં કર્યું હોય. અહમ અર્પણ કરવાની તૈયારી રાખો. તમારી મતિ કલ્પનાઓ, તમારી ઈચ્છાઓ, તમારી સમજણ, તમારો આગ્રહ, તમારી મતિ કલ્પના, તમારી ચંચલતા, આ બધાને સાથે મૂકું તો સ્વચ્છંદ.
અને બ્રોડ કેટેગરીમાં મૂકું તો અહમ. અહમ એટલે અહીંયા લવિંગ યોર સેલ્ફ મોર દેન હિમ. બસ. લવિંગ યોર થિંકિંગ, લવિંગ યોર મૂડ્સ. લવિંગ યોર મૂડ્સ અત્યારે મન નથી થતું કરવાનું. ગુરુની આજ્ઞા છે આ જ ટાઈમે આમ કરવાનું, અને કરી લઈશ ને હું આખા દિવસમાં પૂરું તો કરી લઈશ ને. સો ધીસ ઇઝ લવિંગ યોર મૂડ્સ. તારી સમજણ, લવિંગ યોર થિંકિંગ, કન્ડિશનિંગ, બિલીફ્સ, એવી રીતે બસ આટલું. એન્ડ ઇટ ઇઝ વેરી વેરી ડિફિકલ્ટ. જો બહુ મોટો ન થા, નાનો રે એમાં મજા. જેટલા મોટા થશો ને માં પણ એની કેડ પરથી નીચે તને ઉતારી દેશે. તમે જેટલા મોટા થશો, અહંકારના સંદર્ભમાં બોલું છું, તમે જેટલા મોટા થશો એટલા તમે ગુરુ તમને કેડ પરથી નીચે મૂકીને આંગળી, અને પછી તો આંગળી પણ નહીં. હું નેગેટિવ સેન્સમાં હમણાં બોલું છું, વિવેકના અર્થમાં નથી બોલતો, અહંકારના અર્થમાં બોલું છું. મોટા નહીં, જેટલા બને હું તો સૌથી નાનો છું. કોણ બોલ્યું? બ્રહ્મચારીજી. કે હું તો સૌથી નાનો છું, તારા ભક્ત વર્ગમાં હું તો સૌથી નાનો છું. એ નાનો રહ્યા અને લલ્લુજી મુનિના કેડ પર જ રહ્યા. કપ રકાબી વચ્ચેનો એક સંવાદ. કપમાં ચા છે, નીચે રકાબી છે, અને કપ એનો અહંકાર છે કે તું તો નીચે છે અને હું તો તારી ઉપર બેઠો છું. એટલે રકાબીએ કીધું કે એ ભલે, પણ તું બધાને ગરમ ચટકો જ આપે છે, તારે હું ઠંડી જ રહું છું. રકાબી ઓલવેઝ ઠંડી હોય અને કપ ઓલવેઝ ગરમ હોય. કોઈ કપ પકડવા જાય એટલે તમે શું કહેશો? રકાબી પકડો, કપ ગરમ છે. અને બીજું એમ કીધું કે તને હંમેશા કાનથી પકડે છે અને મને 5 આંગળીઓથી ઉચકે છે. અહમ એટલો બધો ઇન્ફ્લેટ કર્યો છે જાતે પંપથી, અને આજુબાજુ એવા સ્વાર્થી લોકો જ મળ્યા છે કે એનો સ્વાર્થ સાધવા માટે તારા વખાણ કરી લે છે. પાછળ નિંદા પણ કેટલી કરે છે એના માટે તું બહેરો છે. એટલે સ્વાર્થી લોકોની વચમાં તું રહે છે, એટલે એ લોકો પણ પંપ કરે છે અને એના કારણે તું પણ બ્રહ્મમાં રહે છે. એટલે એ અહંકાર અર્પણ કરી શકતો નથી. ભક્ત તે છે જે પહેલા અહંકારથી થાક્યો છે. જેને અહંકારમાં મજા આવે છે એ શિષ્ય નહીં થઈ શકે. અહંકારથી જે થાક્યો છે અને કોકથી પ્રભાવિત થયો છે અને ત્યાં ઝૂકવા તૈયાર થયો છે. બે ચીજ બહુ મહત્વની છે. થાકવું, બે ચીજ જોઈશે. એક, અહંકારથી તું રાજી નહીં, થાક્યો હોય, આખો દિવસ કીપિંગ એની થોટ ઇઝ સેન્ટરિંગ અરાઉન્ડ યુ, ફોકસિંગ ઓન યુ. આ સૂર્ય આજે ઉગ્યો ને કારણ કે હું ઉઠ્યો એટલે. આ બધું, આ એની થોટ. તમે તમારા થોટ્સ થોડા ટાઈમના ચેક કરો કે જેમાં હું નથી. કોક વખત વિશ્વ કલ્યાણની ભાવના, એમાં બી થાય કે એવી ભાવના હું કરું છું, એમાં એ પાછો હું આવી જાય. તમે કોશિશ તો કરી જુઓ, હું વિનાનો વિચાર, અહમ કેન્દ્રિત વિચાર ન હોય એની કોશિશ કરી જુઓ તો તમને સમજાશે કે શું સાધના તમારે કરવાની જરૂર. બધે જ પાણીમાં પણ તમે જુઓ ને તો માછલી જોતા નથી, તમારો પ્રતિબિંબ જુઓ છો. એટલે એ અહંકારની અર્પણ. ગુરુ વર્ક્સ ઓન યોર ઈગો ઓનલી. આસક્તિના જ્ઞાન તો બહુ સિમ્પલ છે. મોકાન હાઈએસ્ટ અહંકારની છે. અજ્ઞાન તો તમે છોડવા જ રેડી છો, તમારી તૈયારી જ છે કે અમને જ્ઞાન આપો ને. આસક્તિ, થોડા સંસ્કારો તમને નડશે, પણ તમે એની અંદર દોષ બુદ્ધિ લાવીને લાભ બુદ્ધિ ન કરો અને દોષ બુદ્ધિ જુઓ તો ધીમે ધીમે એ પણ છૂટે. અહંકાર તમે છોડવા તૈયાર નથી. આ બંનેનો એક્સ્ટ્રીમ જુઓ. અજ્ઞાન તમે છોડવા જ તૈયાર છો અને અહંકાર તમે છોડવા જ તૈયાર નથી. ગુરુ વર્ક્સ ઓન યોર ઈગો ઓનલી. અર્પણતા જોઈશે, કારણ you will be corrected every minute, and maybe that is the purpose why you came there. You will be burnt many times. ઘણી વાર દાટશે, કારણ કે આ છે ને ઇન્ફર્નો છે. દેખાય છે જલહલ જ્યોતિ સ્વરૂપ થો, કેવલ કૃપા નિદાન, એવું જ સમજીને હું ગયો.
કે આમ એકદમ શાંત ને સ્થિર જ્યોતિ છે, પણ જેટલો પાસે ગયો ઇન્ફર્નો મળ્યો મને, કે એમાં મને એમ થાય કે નહીં એટલું જલ્દી મને સમ્યક દર્શન કે મોક્ષ નહીં જોઈએ. મને તો થોડી મજાક કરતા કરતા બધું ફર કરીને ભસ્મ કરી નાખ. So you will get many times you will get burnt also. ગુરુ તેજ. હવે દુનિયા તો કઈ ડજાડતી નથી. How can a fire burn fire? How can a fire burn fire? He is fire, of course. And even if you are a fire of mumukshutta, it cannot burn you. What is it burning? What is not fire? That is getting burnt. એટલે મુમુક્ષુતા સાથે જે તારી બધી અહંકાર, આસક્તિ, આગ્રહ છે એ દાજે છે. જો ખાલી મુમુક્ષુતા સાથે જા તો તું દાજવાનો કોઈ અનુભવ જ નહીં કરે, because fire can't burn fire. Is it making the whole mark very clear? કે એ તો તારી ઇમ્પ્યોરિટીઝ, નેગેટિવિટી તને લાગે કે ના લાગે, તું દાજ્યો એટલે સમજી લાગજે આ તારી મુમુક્ષુતા નહોતી. Why have you come? So that your impurities, which even you did not realize, gets detected and removed. If that was your purpose, why should you feel burnt? You should feel awakened. તમે કયો શબ્દ હાય હાય વાપરો એટલે તમે દાજ્યાનો અનુભવ કર્યો છે, અને કે અહો ઉપકાર આ આવ્યું તો તમે અવેકનિંગનો અનુભવ કર્યો છે. તે પેલા બેઠા હતા ગુરુજી, શિષ્યો બેઠા હતા, દેવબણીના ટ્રેનિંગ કોર્સ, અને ફૂડ વોઝ નોટ ગુડ, અને ન મળે તો ચાલે પણ મળે અને બેકાર મળે ને ત્યારે મગજ બહુ ઇરિટેટ થાય, અને એશનાઓ પણ જાગે કે આવું કંઈક મળે તો આમ તેમ. પછી ગુરુ કશે જવાનો બી ટાઈમ ના આપે, બજારમાં જઈને મીઠાઈ ખાઈ લો, એવો કોઈ પકવાન કચોરી ખાઈ લો, એવો કોઈ ટાઈમ બી ના આપે. અને એ કરાવ્યા, અને એક ભક્ત આવ્યો અને કેટલી બધી મીઠાઈ લઈને આવ્યો, રંગબેરંગી મીઠાઈઓ. અને ગુરુજીને તો કંઈ ખપે ને યાર, ખપે તો બી કેટલું ખપે, એક પીસ જેટલું ગ્રહણ કરે, 2 પીસ જેટલું ગ્રહણ કરે, આ તો થાળ ભરીને લાવે. શિષ્યોના મનમાં કે આ ગુરુજી બધું પ્રસાદ રૂપે હવે વેચવાના છે, તો આજે કંઈક સારું ખાવાનું મળશે. એટલે જેવો એ થાળ લઈ આવ્યા એટલે પેલા ગુરુજીએ એક પીસ લીધો, એનું નૈવેદ્ય, એની ખુશી માટે એક પીસ નૈવેદ્ય લીધો, અને કે હવે તો આ કોના કામનું છે, તો એક કામ કરો ગંગા નદીમાં પધરાવી દો, બધી માછલીઓને આ જ ચીજની ઈચ્છા છે કે સારું ખાવાનું મળે, એટલે તો સરફેસ ઉપર તરતી હોય કે કંઈ ખાવાનું મળે. તો આ બધી મીઠાઈઓ ગંગા નદીમાં ફેંકો. કે તમે તો એ માટે નહીં જ આવ્યા હોય, તમે તો આત્મકલ્યાણ માટે જ આવ્યા હોય, તો તમને તો મીઠાઈનો ખપ નથી, ને માછલીઓની મીઠાઈનો જ ખપ છે, એને આત્મકલ્યાણનો ખપ નથી. તો જેને જે જોઈએ છે તે મળે, એટલે એમ કે આ બધી પાણીમાં પધરાવો. ત્યારે સડનલી એ લોકોને તો કે આપણે તો કયા કામ માટે અહીંયા આવ્યા છે, અને કેમ આ ડિટૂર કેમ થઈ ગયા, આ ડિવિએટ કેમ થઈ ગયા, આ ડિસ્ટ્રેક્ટ કેમ થઈ ગયા, આ વિક્ષેપણ શક્તિ એ કેમ એનું કામ કરવા લાગ્યું, અને એ વિવેક શક્તિથી મેં કેમ અટકાવ્યું નહીં. શું થવું છે તારે? તારે પંડિત થવું છે કે શિષ્ય થવું છે ગુરુ પાસે? બિકોઝ પંડિત થવું હોય તો તને ઇન્ફોર્મેશનમાં રસ રાખવો જોઈએ, અને શિષ્ય થવું હોય તો તારે ટ્રાન્સફોર્મેશનમાં રસ. પંડિત થવું હોય તો તારે બોજો વધારવો જોઈએ, શિષ્ય થવું હોય તો તારે નિર્બોજ થવું જોઈએ. શું થવું છે એ નક્કી કર. કેવો ત્યાગ અપેક્ષિત છે. એક સ્ત્રીને જુઓ, એની મેરિડ પીપલ હિયર, તો જસ્ટ રિકલેક્ટ ધોઝ ડેઝ કે જ્યારે તમારી લગ્નની કંકોત્રી, એમાં હાથ ઊંચો કરો ને, એમાં કઈ વાંધો નથી, આખી જિંદગી આટલું તો ત્રાસ ભોગવો છે, થોડું ભોગવી લો. અને લગ્નની કંકોત્રી, અને પછી તમારા લગ્ન નિર્ધાર્યા, અને મંડપ મુહૂર્ત થયું, ને મહેંદી, ને આ કરતાં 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 હસ્તમેલાપ સુધી પહોંચ્યા, અને ત્યારે તમે કેટલું બધું છોડ્યું, તમને ખુદને ખબર નથી તમે કેટલા ત્યાગી છો. હું તમને સમજાવું. તમે કુટુંબ છોડ્યું, પરિવાર છોડ્યો, તમે નામ છોડ્યું, કેટલાકના નામ બી બદલાય, અટક તો છોડી જ તમે. મા બાપ છોડ્યા, ઘર છોડ્યું, પરિવાર છોડ્યું, કુટુંબ છોડ્યું, સ્વાદનો પણ ત્યાગ કર્યો હશે. તમારે આ ઘરની રસોઈ ને તમારા ઘરની રસોઈ બી જુદી હશે. તમે સુવા અને ઉઠવાના ટાઈમિંગ્સ બી ચેન્જ કરી દીધા. પિયરમાં જુદા હતા ને અહીંયા જુદા. એમ તો બહુ લાંબુ લિસ્ટ છે, મારી પાસે ટાઈમ નથી.
એક જીવનના સંબંધ માટે તમે નામ, અટક, ટેસ્ટ, ખાવા પીવાના ટાઈમિંગ્સ, ઉઠવા બેસવાના ટાઈમિંગ્સ, કેટલા શોખ, અહીંયા તમે જોબ ન કરી હોય, અહીંયા તમારી જોબ કરવાની આવે, એનીથિંગ, તમે આટલું બધું ત્યાગીને પણ એ એક ભવનું સુખ લેવા માટે ગયા, તો તમે અહીંયા અહંકાર છોડીને અનંત સુખને માટે કાચા કેમ પડ્યા? એટલે હું ક્યારેક આ લોકોને જોઉં તો મેં કીધું, આર યુ રેડી ટુ લીવ યોર નેમ, યોર સરનેમ એન્ડ ઓલ? ધે ડિડન્ટ હેવ અ ચોઇસ. અને કોને પરણવાનું? તો કે કામી, ક્રોધીને, અજ્ઞાની જીવને. એ મરે નહીં ત્યાં સુધી બી સંબંધ રહેશે કે નહીં ખબર નહીં, ડિવોર્સ બી થઈ શકે, તારી પહેલા એ મરી શકે. આટલા અનિશ્ચિત સંબંધ, અનિત્ય સંબંધ માટે તમે આટલું છોડી શક્યા, પણ તમે ભગવાન માટે છોડો તો તમારો મહોત્સવ થાય. દીક્ષા મહોત્સવ લો ને. આવી અર્પણતા એ શિષ્યત્વનું લક્ષણ છે.